અહીંયા એકલા પૈંડ્યા ક્યાંય પૂગતા નથી, તૂટીને 3 થઈ જાય. આને શું કહેવાય? આને કહેવાય ખાંડડિયો. મને બધુંય પોખાય પણ મને કોક મેણું મારે ને મને એમ કહે ને કે આ ગંધારું છે, આ ચોખ્ખું કરાય, ખરાબ લાગે એટલે ખીલ્લી બેહી જાય. ખીલ્લી સવારના 2 શબ્દ કેવા કામ કરી ગયા. અરે ઈ તો મસ્તીમાં કહેતો તો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું ને આવી રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાનું. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ તો બ્લોગની શરૂઆત કરીએ. પણ ક્યાંથી શરૂઆત કરવી ને એ ખબર નથી. હું વિચાર કોઈથી તો કરતો 6:30 વાગ્યાની પાણી વારો હતો, પાણી ભરી લીધું, કપડાં ધોવાઈ ગયા. વિચાર કરું કે આ જરા કચરા કરી નાખું. તારું પણ મહિને મહિને ઉભું જ હોય. સાફ સફાઈ તો કરવી જરૂરી છે ને, કેમ કે આપણા મકાનમાં ચૂનાવાળા છે. ચૂનો ને રેતી ને ભૂગર. આપણા મકાનમાં સિમેન્ટ તો છે નહીં કે એવડો મોટો બંગલો નથી, આપણી હવેલી છે તો હવેલીને સાફ રાખવું પડે. તો હાલો, આજ સિઝનના બધાય મસાલા અથાણા વેફર એ તો બધું થઈ ગયું. તો હવે હજી નારાયણ વેકેશન છે અને હજી 8-10 દિવસ છે ને જરા કચરા કરી લો. શું કહો? અમે જો કપડાં ધોવાઈ ગયા, અડધું કામ તો થઈ ગયું. હવે પછી સાહેબને ક્યાંક લઈ જવાનું મન થઈ જાય તો જવા થાય ને. હા, પછી જવા થાય. પછી ઓલો જીવ આયા ને અહીંયા રહી. તો હાલો, સાહેબને કરવા છે દીવાબત્તી, મારે બનાવવો છે નાસ્તો. તો નાસ્તો બનાવી લઉં અને સાહેબ કરી લે દીવાબત્તી. નાસ્તામાં શું ખાવું? થેપલા બને. પૂછીએ ને એટલે ઓર્ડર આવે, પૂછીએ નહીં તો આપણે જે બનાવીએ હાલે. અને તારા હજી હોતી છે, હાલો મારે બનાવવા છે થેપલા. સાહેબ કરી લે દીવાબત્તી ને પછી વરખશું સાફ સફાઈમાં. અને જે આ મશીન પાસે જે વસ્તુ કરી ને એમાં શું છે, એમાં વાસણ વાળી દેવાના કપડાં છે. 15-20 દિવસ ત્યાં જોઉં છું. પણ વાસણ વાળી આવતી નથી તો શું ન કરું? આવે તો એ મૂકી દેજે તું હકેલીને હતું. એટલે ત્યાંથી સાફ કરી હા, નાખું. અહીંયા કોઈ કાવ ખરાબ દેખાય. હાલો, કઈ નહીં. કાલે સવારે તમને ત્યાં કઈ નહીં દીધું. પાક્કું? પાકું. હાલો. કેવું કીધું? કોક આવે ને જોવે તો ખરાબ દેખાય. અહીંયા એકલા પૈંડ્યા ક્યાંય પૂગતા નથી, તૂટીને 3 થઈ જાય. પણ અમુક જે વસ્તુ સામે દેખાતું એ તો ઉપાડ પણ લેવાય. મને ધ્યાનમાં જ છે, પણ આ મસાલા વેફરમાં પડી હતી ને એટલે મગજમાં જ નીકળી ગયું. મેં કીધું ત્યાં સામે રાખું ને તો વાસણ મારી આવે જ મને યાદ રહી. એટલે બરાબર. તો હાલો, તમે કેટલા સહમત છો? તમારે ઘરવાળા આવી રીતના તમને આમ કચકચ નથી કરતો. કામ કે જો અહીંયા આ નો રખાય, ઓલું નો રખાય? સાહેબે જ મને ઓર્ડર દઈ દીધો. પણ હું હટાવું તો તું હટાવવા ન દે કે તમારે કામ ન મારે થાય. ક્યાં મૂકવું હોય તમે ક્યાં મૂકો, કઈ નહીં. હાલો, એ હું કરી નાખી કામ. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. ચા ને થેપલા બનાવી લો ને પછી તમે બધા જલ્દીથી આવી જજો. ચા ને થેપલા ગરમા ગરમ ખાવ. હાલો, જો દીવાબત્તી થઈ ગયા છે. હવે નાસ્તામાં કેટલી વાર છે જોઈ લઈએ આપણે. હલો અંજુ, શું વાર છે? આજ સોમવાર છે. સોમવાર છે. નાસ્તાનું શું વાર છે? બસ તમે આવો એટલી વાર બની ગયો. જો બની ચા ગયો. બની ગયો, તમારા થેપલા બની ગયા. હાલો, તમારા હાટું બધા હાટું ચા ને થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. આવી જાઓ બધાય જમવા. જમવા ને? સિરાવા સોરી. હાલો, સિરાવા આવી જાવ. નાસ્તો નો કહેવાય હો. નાસ્તો કોણ કે ખબર? નાસ્તિક. નાસ્તિક. એટલે પેલા એમ જ કહેતા કે હાલો સિરાવી લ્યો, બપોર ને બપોરા, સાંજે તો કે વ્યારા. દેશી ભાષા કેવી હતી એ બધી ખમતીને બધી બનાવી છે ને. તો હાલો, સિરાવા આવી જાવ બધાય. ગરમા ગરમ આલુ મેથીના થેપલા. કેવા? આલુ મેથીના થેપલા. અને છે મેથીયા ગુંદા. જો હજી તો સાફ કરીને મૂકી હતી ને ત્યાં પાછી આવું છે કામ, એટલે સાફ સફાઈ કરવી જરૂરી છે. તો હાલો, આવી જાઓ બધા સિરાવા. સિરાવી લઈએ પછી મળીએ. જો મીંદડીનું બચ્ચું આવ્યું ને. આ મીંદડીનું બચ્ચું એવું હેરાન કરે ને અમને. જો હા, એક વખત તો ઘરમાં છે ને છી કરી કીધું. આ હા, બપોર વચ્ચે અમારે દરવાજો બંધ રાખવો પડે. આ એક બચ્ચું એવું હેરાન કરે છે ને, અહીંથી જાતું નથી, ઉપર જ રહી. જો મ્યાઉ, ઝાડવા ખાવા લે બોલે ને. જો આવ્યું. જો ગયું સીધું ઉપર.
ધારા ઉઠી ગઈ. ધારા જય શ્રી કૃષ્ણ. બ્રશ કરવું છે બેન કે બ્રશ ન કરાય? દાંતણ કરવું. દાંતણ તે કોઈથી દાંતણ કર્યું? ધારા દાંતણ ઓ ક્યાં વહી ગયું? જો અહીંયા ઉપર જ રહી. વાહ, ઉપર રૂમ ખાલી છે ને. આમથી આવ્યું હતું. કા ક્યાંથી આવ્યું હતું બેન? હા આ દેખાયા ઘર. જો અહીંયા વહી ગયું હો. અહીંથી થઈ ને ઉપર વહી ગયું. કા આ તુવેર દાળમાં જરાક હાથ તો ફેરવી દે, હુકાઈ જાય જલ્દી. વારે વાહ, જો અમારે ધારા કામ કરે કેવું. એ બેન એક ઢોરાઈ જાય પાછું હરખમાં કામ વધી જાય. આજે જો લી હળદરે ધોઈને હૂકવી, આને દરાવા જાવી, બહેણી હુકાઈ ગઈ. અહીંયા કપડાં ને તડકા એવા પડે ને. જો આજ વખતે છે ને આ ફૂલ વહેલા મારા હુકાઈ ગયા, નહીંતર એટલા જલ્દી હુકાય નહીં. જો એટલો તડકો લાગ્યો. ના 20-22 દિવસ તો રહી જ, પણ આજ વખતે તડકો લાગી ગયો. જો હા હુકાઈ ગયા. અને જો હવે પાંદડા આવ્યા આમાં. કાતરે હા દેખાના હો. હાલો હવે ધારાબેન બ્રશ કરી લઈ, પછી વરગીએ કામે. નાસ્તો પાણી દઈ દઉં ધારાને. 10 વાગ્યા ને ધારા કલાક થયા બેઠી નાસ્તો કરવા. હજી એને નાસ્તો નથી પીધો. એટલી વાર લાગે દીકરા? મેં જો આ રસોડાના નીચેના બધા ખાના સાફ કરી લીધા, તો ધારા નાસ્તો ન થયો. હવે મારે બધે વારવું. જો નીચે સાફ સફાઈ થઈ ગઈ. આ ખાનું સાફ કરી નાખ્યું, ઓલું ખાનું સાફ, આ 4 ખાના સાફ કરી ને કમ્પ્લીટ કરી લીધા. બસ હવે અહીં પોતું મારવાનું છે. અને પછી બપોરની રસોઈ કરીને પછી જો આ પ્લેટફોર્મ ને ઉપર આ લાદીમાં પોતું મારવાનું ને બધું કામ કરીશ. જ્યાં બધાય વાસણ ઉતારવાના છે ને આખું છે ને અહીંયા સાફ કરવાનું છે. તો હાલો હવે તારે જલ્દી નાસ્તો કરે ને તો વારું, કેમ કે કચરો બધો ત્યાં જ પડશે ને. એ વાતું કરતી જાય, નાસ્તો કરતી જાય. તો હાલો પેલા બધા કામ કરી લો ને, ત્યાં રસોઈનો ટાઈમ થઈ જાય. રસોઈ કરીને પછી જ હવે આમાં રસોડામાં પોતું મારી. તો પહેલાં છે ને બધાય રૂમમાં વારી લો. ઉપરથી જેટલા ઝારા છે ને દિવાલો સાફ કરવાની છે ને બધું કરી લઉં ને પછી છેલ્લે આ રસોડામાં પોતું મારી. કેમ કે વાર છે ને રસોડામાં જ લાગે, બીજા રૂમમાં કે વાર ન લાગે. ફટાફટ બધે સામેની ફરી જાય. હાલો આ કામ કરી લો ને પછી મળીએ. આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. સાફ સફાઈ કરે છે, ઝારા કચરા કરે છે. એક રૂમ થઈ ગયો. કા ઝારા? હા પણ ગરમી થઈ ગઈ. તું તો પંખો નથી તોય ગરમી થઈ ગઈ. પંખો કર્યો તો આ બધું ઉડી ના આવે. અહીંયા પાછું પંખો ન કરાય ને એટલે મોય ગરમી થઈ ગઈ. મમ્મા તું વઈ જા ને બાબા. પણ મજા આવે, એક વિડીયો બનાવવા દઈશ. એમ કે મજા આવે તમને. તું હાથે કરીને ગરમી વાળી થા. પણ મમ્મા મેં હાથે કરીને ગરમી નહોતી કરી, પણ એમ કરીને ગરમી થઈ ગઈ. અહીંયા જો રૂમાલ ને ઓલું સાબણ ને બધું પડ્યું. અહીંયા જો તૂટેલા ચેનનું પડ્યું પાકેટ. અહીંયા જો ઉપર વારવાનું છે. પછી આ કબાટમાં વારવાનું છે. પછી અહીંયા બધા વાર લીધું, બધે સરખું કરી લીધું. અહીંયા તો જો ચંપલના ઢગલા પડ્યા બરણીની. અહીંયા અઠાણાના જો એક અઠાણું અહીંયા છે, એક અહીંયા એક ઓલું છે નહીં મસ્ત. અહીંયા જો અહીંયા અઠાણું છે, અહીંયા હળદર છે, અહીંયા વેફર છે, અહીંયા દાળ છે, અહીંયા બધા મસાલા જ છે. મને આ તલ છે, તલ ના આ લાલ મિર્ચ તીખી હોય લાલ મિર્ચ. પણ અહીંયા જો સાફ સફાઈ કરે મારી મમ્મી ને. હજી ઉપર મૂક્યા અઠાણા, પણ એમાં પૂરા થઈ ગયા. એક મહિનામાં છે, એક મહિનામાં નથી. એટલે થોડાક તો હતા, પણ અહીંયા જો કપડાનો ઠેલો ભર્યો છે. અહીંયા જો ખુરશી પડી, અહીંયા મારી
પિચકારી પડી શું શું વારે છે. કેટલો કચરો નીકળ્યો? કેટલો બધો બાપા, કેટલો બધો. કેટલો બધો કચરો નીકળ્યો કા? હા, ચાલો હવે વહી જાવ તમે બારોબાર કચરો ભર લો. હું આજે એક બતાવું. જોયું તમે અહીંયા સાફ સફાઈ કરવાની. અહીંયા થઈ ગઈ, ના અહીંયા તો ન્યાય થઈ ગઈ. આને શું કહેવાય? આને કહેવાય ખાંડડિયો. શું કહેવાય? ખાંડડિયો. આ છે ને, આ કહેવાય ખાંડડિયો. જો હું તને બતાવું. આમાં છે ને, હા, એમાં છે ને લસણવાળી ચટણી ખંડાય, દાળ ખાંડવી હોય તો ખંડાય, મસાલા ખંડાય. પહેલાના માણસો છે ને ઘરમાં આવો ખાંડડિયો ફિટ કરાવતા. જૂના માણસો હોય ને, બા જેવડા, બાની ઉંમરના, દાદી નાનીની, એ પછી અહીંયા છે ને સાંભેલું લઈને આમાં ખાંડે. હા બસ એમ. હા, તો હું તને એક દિવસ છે ને નવરી થઈશ ને તો સાંભેલું ગોતી દે. આપણી પાસે નાનકડું એવું છે હો. પછી તું લસણવાળી ચટણી ખાંડજે અને સરસનો સાફ કરી નાખશું. જો આમ તો સાફ જ છે, પણ હજી છે ને દૂર છે ને. હવે એ કપડું રાખી દે. હવે સાફ કરી લઈએ. હાલો હું મારું કામ કરી લઉં, હા, પછી મળીએ. કા? કામ પતી જાય પછી મળીએ. હાલો, વહેલો આવી ગયો આજે હું. વહેલા આવો કે મોડા આવો? જો તમને એક વસ્તુ બતાવું. હવે તમે મને કઈ દેતા ને, જોઈ લ્યો. હવે તમારા મશીન પાસે ખૂણો. હવે જો હવે બરોબર. મને બધુંય પોખાય, પણ મને કોક મેણું મારે ને મને એમ કહે ને કે આ ગંધારું છે, આ ચોખ્ખું કરાય, ખરાબ લાગે, એટલે ખીલ્લી બેસી જાય. ખીલ્લી રસોડું મેં કીધું પછી સાફ કરી, પેલા ખૂણો સાફ કરી નાખું. હવે રેડી? હવે હજી ખોખા નડે. આમાં તો મારો સીપાને અને કટકા ને બધું છે, એટલે એ રાખ્યા ખોખા ભરી. હવે તો કોઈ નો કઈ ખરાબ લાગે. જો ચોખ્ખું કરી નાખ્યું. હવે કોઈ નો આ પંખો આપણે રાતના ચાલુ કરવો એટલે રેવા દીધો. જાત ફૂલ પડદા બધું ધોઈ નાખ્યું. તને એક કામ કીધું તું, 20 કામ કરી નાખ્યા તે. હવ, તમને ખબર જ છે, થપ્પડ માર લેવાની પણ મેણું નહીં મારવાનું. પાકું. આ કેવા સરસ ધોવાઈ ગયા. માર પાછા ફરવા જતા, દોરા ઢીલા થઈ ગયા. પછી અહીં રહેવા દે. હાલો તો હવે જમી લઈએ ને. હવે રસોડાનું જ કામ બાકી છે. બે રૂમમાં સાફ સફાઈ થઈ ગઈ, ઓસરી થઈ ગઈ, ફરિયામાં બારવાનો છે. પણ ફરિયામાં જો પાપડ ને દાળ પડી ને કપડા પડ્યા એટલે મેં કીધું ઘડીક વાર રહેવા દઉં. રોડે ફરિયાનો વારો લઈ આવીને ફેરવી નાખી એટલે રેડી થઈ ગઈ સાફ સફાઈ. ને બપોરે જમીન વળગી જાય એટલે રસોડું કરી નાખ્યું. કામ તો આપણે છે બે આવે, ખબર છે? કામ કરવું એટલે શું? હાલ બેન હાલ. હાલો ખંધાય જમવા, બપોરા કરવા. બપોરા કરવા. અંજુને તો જો ભૂખ લાગી, દાડાને ને અંજુને. મને બહુ જોરદાર ભૂખ લાગી છે એટલે હું તો બેસી ગઈ. હાલો તમે બધા આવી જાવ જમવા. બટેટાનું શાક, ભાત, રોટલી, રસ અને પાપડ. હાલો ધારે બોલાવે. અમે મારી દીકરી ગઈ બેસી ગયું. કાલે પાપડ કર્યા ને એ જ તૈયાર છે. અમુક પાપડ છે ને તડકાની સાથે ફાટી ગયા. બીજો કઈ વાંધો નથી. ખાવામાં બહુ મસ્ત બન્યા, પોચા એકદમ, દાંત વગર ના ખાય. અને આ બનાવી હતી હેંજે સુકડી, અડધી ભાંગી ગઈ ને અડધી આખી છે. પેટમાં જઈને ભૂખ જ ખાવાની છે. હાલો હવે છે ને વાત નથી કરવી, કેમ કે પેટમાં ગલુડિયા બોલે. ભૂખ લાગી બહુ. સવારની આમ ગઈ હતી કામમાં. ઊંધાની ચા પીવા. હાલો ચા પીવા. કેટલા વાગ્યા વાગી? 2:30 વાગે. 2:30 વાગ્યા. તું તો ઓલી દાદાને તો કહેતી હતી હું 4 વાગ્યા વળગીશ. છોકરાઓને ખોલાવાનું હોય. 4 વાગે હું આ રસોડું સાફ કરવા વર્ગું તો થાય કઈ 2:30 વાગ્યાની વેચી તો હજી અડધું જ થયું. ખાલી ઉપર એક વખત પોતું માર્યું પાવડરનું, અને આ અડધો કબાટ જો અહીં લગી સાફ થયો. આ 4 ખાના થયા ઉપરથી અહીં લગીને, હજી આ 2 ખાના બાકી છે. અને નીચે ખાનામાં ખાલી પોતું મારવાનું છે. તો મેં ખબર કરી લીધા હતા ને પ્લેટફોર્મ સાફ કર્યું. કયે થાય ને હજી ફર્યું એમને પડ્યું. પાપડ ભરવા, દાળ ભરવી, ત્યાં વારવું, પૂજાવાળો રૂમ કરવાનો છે. મારે વાતું નથી કરવી. કોઈ કામનો આલસ નહીં. ફટાફટ છે ને વર્ગી જાય કામે. તમારી એને વાતું કરીને તો મારે કઈ કામ નહીં થાય. તમે નવરા છો, હું નવરી નથી. હા બરાબર, હું નવરો છો. મારે તમે જાઓ દુકાને દુકાને. તમે કેટલા વાગે આવશો? અહીં જઈ કહી દો. હાલો 8 વાગે. 8 વાગે આવો, 9 વાગે આવો. ઘર જોઉં પછી આવીને જોઈ લેજો. ચકાચક પાકું. પાકું. બધુંય કામ. જો ધારા ઉતી રહે ને 7 વાગ્યા લગી તો હું આગળ 7:30 8 વાગશે ને ત્યાં તો ફ્રી બધું. ધારા ઉપર નિર્ભર છે. ધારા ઉઠી જાય ને તો પછી મને કઈ કામ ન કરવા દે. આડી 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 મમ્મી લાવી હું આ કરું, મમ્મી બોલું કરું, એટલે રહી ગઈ. હાલો હું જાઉં. હાલ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તો જો તું કચરાવાળી થઈ ગઈ.
માથે કચરો કચરો કેવી લાગે? મસ્ત લાગે? હે? નહીં હવે મને નાવું જ નથી. હાલે? નાવું નાવું પડશે તો હાલો હાલો બેન આગળ જાઓ, મારે હજી એટલું કામ પડ્યું. વાવ હજી બસ હવે જાઉં છું હું હાલો ફ્રેન્ડ, તો રાતના 9 વાગ્યા છે. સાહેબ દુકાનેથી આવી ગયા ને તમારું શું કહેવાનું છે? ઘર કેવું છે? મસ્ત થઈ ગયું. મસ્ત. સવારના 2 શબ્દ કેવા કામ કરી ગયા? એ તો મસ્તીમાં કહેતો હતો. મસ્તી નહીં, મારો છે ને નિયમ છે. કોઈ મને મસ્તીમાં કે રિયલમાં કે મને કોઈ એમ કહે ને કે આ વસ્તુ આમ ન કરાય, આ સારું ન લાગે, એટલે મને દિલથી લાગી આવે. એટલે હું ઈ કામ ન કરું ને ત્યાં લગી મને શાંતિ ન કરે. એટલે મને ખીજ ન ચડી, દુઃખ નથી લાગ્યું. મને ગમ્યું કે તમે મને કીધું કે જો આ કામ કરવું જોઈએ, આ સારું ન લાગે. જોકે મારે મગજમાં જ હતું, કેમ કે હમણાં લગ્નમાં હતી, પછી અથાણા ને મસાલાની સિઝનમાં પડી હતી ને, એટલે મને ટાઈમ નહોતો મળતો. એટલે અહીંયા મશીન પર બધું એમને પડ્યું હતું. અને બા હમણાં ઘરે હોય એટલે બા સાફ સફાઈ કરતા, એટલે હું બાને બહુ જાજુ ન કહું કે બા અહીંથી સાફ કરી નાખજો કે લઈ લેજો. આટલું કરી દે ને તોય આપણા માટે બહુ કહેવાય. એટલે એના હિસાબે છે ને ત્યાં રહી જતું હતું. પણ આજ સાહેબે સવારે કીધું ને કે આ મશીન પાસે એટલા દિવસ ત્યાં હું જોઉં આ બધું પડ્યું. એમાં હું કે 20 દિવસ થયા ને, તો એટલે મને એમ થયું કે આ પડ્યું ને એટલે મગજ પડી નહીં, મને યાદ જ હતું. પણ આજ કીધું ને એટલે આજ જ મેં કામ ઉપાડ્યું. સવારની 8:30 પોણા 9 વાગ્યાની વર્ગી હતી, તે રાતના 7:15 વાગે હું નવરી થઈ. પણ એકદમ ઘર ક્લીન કરી નાખ્યું. અત્યારે નહીં બતાવું કેમ કે મારી બેટરી લો છે. નહીંતર તો તમને હું અત્યારે બતાવત, પણ સવારે તમને ચોક્કસથી આખું ઘર બતાવીશ. કેમ કે આ હવેલી સાફ કરી લીધી ને તો હાંજે બેટરી લો થઈ ગઈ મારી. હા, તો હાલો હવે જાજી વાત નથી કરવી. આજના વિડીયોનો આપણે અહીંયા જ એડ કરી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો બ્લોગ? જો તમને ગમ્યો હોય તો અમારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. જય ભોલેનાથ. જય ભોલેનાથ